આજે આપણે રાગીના લાડુ બનાવીશું. રાગી છે એને ગુજરાતીમાં નાચની તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ રાગી છે એ કેલ્શિયમથી ભરપૂર હોય છે અને આજે આપણે તેને ગુંદર મિક્સ કરીને બનાવીશું એટલે થોડી વધારે હેલ્ધી પણ બનશે. તો આ લાડુમાં આપણે આજે ગુંદર અને ડ્રાયફ્રૂટ્સ એ બંને મિક્સ કરીને બનાવીશું એટલે આ લાડુ એકદમ ક્રન્ચી બનશે અને એના ક્રંચના કારણે જ એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો તેને કેવી રીતે બનાવવા તે આપણે જોઈ લઈએ. રાગીમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ રહેલું છે એટલે આપણા શરીરમાં જો કેલ્શિયમની ઉણપ હોય તો એના સપ્લિમેન્ટ લેવાની બદલે આ રીતે તમે નેચરલ કેલ્શિયમનો ઉપયોગ કરશો તો એ તમારા શરીરને બહુ નુકસાન પણ નહીં કરે. તો લાડુ માટે અહીં પહેલાં આપણે અડધો કપ જેટલું કોપરાનું છીણ લઈશું. એકદમ લો ફ્લેમ પર અને આપણે 1 મિનિટ માટે શેકી લેવાનું છે. લાડુને જો તમારે લાંબા સમય માટે સ્ટોર કરવા હોય તો કોપરાના છીણને આ રીતે તમે શેકી લેશો તો એમાં થોડું ઘણું પણ મોઇસ્ચર હશે તો એ ઉડી જશે અને એની સેલ્ફ લાઈફ પણ વધી જશે. હવે એ જ કઢાઈમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું ઘી લઈશું અને આ ઘીમાં હવે આપણે ગુંદરને તળી લઈશું. અહીં મેં 1/4 કપ જેટલો બાવળિયો ગુંદર લીધો છે. તો આ ગુંદર છે એ બાવળના ઝાડની છાલમાં બને છે એટલે એને બાવળિયો ગુંદર કહેવામાં આવે છે. એ ઘણા બધા ઔષધીય ગુણો ધરાવે છે અને ઘરના બધા જ સભ્યો સ્ત્રી અને પુરુષો બંને આ ગુંદર ખાઈ શકે છે. ગેસની ફ્લેમને અહીં મેં મીડિયમ રાખી છે અને આ ગુંદર ફૂલીને એકદમ પોચો ના થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. ગુંદર છે એ પ્રોટીન, ફોલિક એસિડ, ફાઇબર્સ અને વિટામિનનું ગુડ કોમ્બિનેશન છે જે ઘણા બધા રોગો સામે લડવામાં આપણને મદદ પણ કરે છે. આપણી દાદી નાનીના સમયથી ખાસ કરીને કમર અને સાંધાના દુખાવામાં શિયાળામાં આપણે આ ગુંદરનો ખાસ ઉપયોગ કરતા હોઈએ છીએ. આ ગુંદર જો સહેજ પણ કાચો રહી જશે તો દાંતમાં ચોંટશે એટલે અહીં આપણે એને બરોબર તળી લેવાનું છે. હવે આ જ કઢાઈમાં હું અહીં થોડા ડ્રાયફ્રૂટ્સ પણ શેકી લઉં છું. તો કઢાઈ એકદમ ગરમ હશે એટલે ગેસની ફ્લેમને અહીં આપણે એકદમ લો કરી દઈશું. 1-2 મિનિટ માટે બળી ના જાય એ રીતે થોડા ક્રન્ચી અને લાઇટ બ્રાઉન કલરના થાય એ રીતે જ આપણે તેને શેકી લેવાના છે. આ રીતે ડ્રાયફ્રૂટ્સને શેકી લેવાથી એનો ટેસ્ટ પણ એનહેન્સ થઈ જશે અને એનો ક્રંચ પણ લાડુમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ એકદમ ક્રન્ચી થઈ ગયા છે. આને હવે હું એક પ્લેટમાં કાઢી લઉં છું અને સેટ ઠંડા થઈ જાય પછી આને હું બારીક સમારી લઈશ. અને હવે આપણે રાગીનો લોટ શેકી લઈએ. તો ફરીવાર એ જ કઢાઈમાં હું અહીં 1 ટેબલસ્પૂન જેટલું ઘી લઈ લઉં છું. આ લાડુ છે આજે હું એકદમ મિનિમમ ઘીનો ઉપયોગ કરીને બનાવી રહી છું. આ લાડુ જો તમારે એકદમ લસલસતા બનાવવા હોય તો અહીં ઘી તમે થોડું વધારે પણ લઈ શકો છો. અહીં મેં 1.5 કપ જેટલો માર્કેટમાં જે તૈયાર રાગીનો લોટ મળે છે તે જ લીધો છે. આ લોટ તમને માર્કેટમાં ખૂબ જ આસાનીથી મળી જશે. એકદમ ઓછા ઘીનો ઉપયોગ કરીને આપણે લોટને શેકી રહ્યા છીએ એટલે લોટ બળી ના જાય એટલા માટે અહીં આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખીશું. આ લોટ શેકાશે એટલે એનો કલર થોડો ડાર્ક બની જશે અને એના શેકાવાની ખૂબ જ સરસ સુગંધ પણ આવશે. અને એની એક બીજી પણ નિશાની છે કે લોટ સરસ શેકાઈ જશે એટલે લોટમાં થોડા નાના નાના ગઠ્ઠા પણ બની જશે. હવે આપણે જોઈ રહ્યા છીએ કે લોટનો કલર પહેલાં કરતાં થોડો વધારે ડાર્ક થઈ ગયો છે. એના શેકાવાની ખૂબ જ સરસ સુગંધ પણ આવવા લાગી છે અને એમાં થોડા નાના નાના ગઠ્ઠા પણ થવા લાગ્યા છે. તો અહીં આપણે ગેસને હવે બંધ કરી દઈશું. લોટ શેકી લીધા પછી હવે આપણે ગોળની ચાસણી બનાવી લઈશું. 1.5 કપ જેટલો રાગીનો લોટ લીધો હતો એની સાથે અહીં મેં 1 કપ જેટલો દેશી ગોળ લીધો છે અને એમાં આપણે ગોળથી અડધું પાણી ઉમેરીશું. અહીં મેં ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે અને ગોળને આપણે પહેલાં બરાબર ઓગળવા દઈશું. તો આ ગોળની ચાસણી હું આજે તાર માપીને નથી બનાવતી. મીડિયમ ફ્લેમ પર બધો જ ગોળ બરાબર ઓગળી જાય પછી 1 મિનિટ માટે જ આપણે તેને ઉકળવા દઈશું. મીડિયમ ફ્લેમ પર ચાસણીમાં આ રીતે મોટા મોટા બબલ્સ આવવા લાગે અને ચાસણી થોડી થીક થઈ જાય એટલે અહીં તરત જ આપણે ગેસને બંધ કરી દઈશું. અને ગોળની આ ચાસણી એકદમ ગરમ ગરમ હોય ત્યારે જ તરત જ આપણે તેને લોટમાં મિક્સ કરી દઈશું. લાડુ જો થોડા ગળ્યા બનાવવા હોય તો 1.5 કપ જેટલો લોટ લીધો હોય એમાં તમે 1/4 કપ જેટલો ગોળ પણ લઈ શકો છો. અહીં ચાસણી એકદમ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેને લોટમાં મિક્સ કરી દેવાની છે. કાજુ, બદામ અને અખરોટને ઠંડા થઈ ગયા પછી મેં આ રીતે બારીક સમારી લીધા છે તેને પણ આપણે મિક્સ કરી દઈએ. અને ગુંદરને પણ અહીં મેં શેકી લીધા પછી મિક્સરમાં આ રીતે એકદમ ફાઇન ગ્રાઇન્ડ કરી લીધો છે તેને પણ આપણે મિક્સ કરી દઈશું.
આની સાથે જ આપણે કોપરાનું છીણ પણ મિક્સ કરી દઈશું. અને ફ્લેવર માટે આપણે 1 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર મિક્સ કરી દઈએ. રાગીનો લોટ શરીરમાં ઉર્જા વધારવાનું કામ કરે છે અને આ લાડુ ખૂબ જ સ્વાદિષ્ટ પણ બને છે. નાના બાળકો જ્યારે વિકાસના તબક્કામાં હોય ત્યારે એમને પ્રોટીન અને કેલ્શિયમ એ બંનેની ખૂબ જ જરૂર હોય છે. આ લાડુ એકદમ હેલ્ધી બને છે એટલે નાના બાળકોને તમે બ્રેકફાસ્ટમાં પણ આપી શકો છો. હવે થોડું ઠંડુ થઈ ગયું છે તો હું આને હાથથી જ મિક્સ કરી દઉં છું. તો અહીં લોટ શેકવા માટે આપણે 1 જ ટેબલસ્પૂન જેટલા ઘીનો ઉપયોગ કરેલો અને બાઇન્ડ ના થાય આ રીતે થોડું ડ્રાય લાગે તો એમાં તમે પાછળથી પણ થોડું ઘી ઉમેરી શકો છો. તો આ રાગીના લાડુ બનાવતા બિલકુલ વાર નથી લાગતી, ખૂબ જ ઇઝીલી બની જાય છે. આ રીતે એમાં તમે થોડું કોપરું, ગુંદર અને ડ્રાયફ્રૂટ્સ મિક્સ કરી દેશો તો એને તમે શિયાળાના વસાણા તરીકે પણ ખાઈ શકો છો. તો અહીં આપણું મિશ્રણ તૈયાર છે. આપણે એના લાડુ બનાવી લઈએ. આને તમે થાળીમાં સેટ કરીને સુખડી પણ બનાવી શકો છો. હું અહીં મીડિયમ સાઇઝના લાડુ બનાવી લઉં છું. તો આ વિન્ટરમાં આ લાડુ બનાવીને તમે ચોક્કસ ટ્રાય કરજો. ફેમિલીના બધા જ મેમ્બર્સને ખૂબ જ પસંદ આવશે. ફ્રેન્ડ્સ, અત્યારે વિન્ટર ચાલી રહ્યો છે તો વિન્ટર માટેની ઘણી બધી રેસિપીસનું પ્લેલિસ્ટ બનાવીને પણ મેં ચેનલ પર મૂકેલું છે. હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપી દઉં છું. તો એ બધી રેસિપી પણ તમે જરૂરથી ટ્રાય કરજો. તો ટ્રાય કરો આ ડિલિશિયસ અને હેલ્ધી લાડુની રેસિપી અને તમને કેવા લાગ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. ચેનલ પર જો તમે નવા વ્યુઅર્સ છો અને આજની રેસિપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. થેન્ક્સ ફોર વોચિંગ.